કલમને મળ્યો અવાજ, નોબત હવે યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો અને મેળવો ડેલી અપડેટ્સ. નમસ્કાર, આજે 28 મે મંગળવાર, નોબત ન્યૂઝ ફ્લેશમાં હું પ્રતીક શુક્લ. તો ચાલો જોઈએ આજના મુખ્ય સમાચાર. લોકસભા ચૂંટણી સાથે જ વિધાનસભાની પેટા ચૂંટણીઓ યોજાઈ હતી. ગુજરાતની જામનગર ગ્રામ્ય, માણાવદર, ઊંઝા અને ધાંગધ્રા બેઠક માટે ચૂંટણી થઈ હતી. આ ચારેય બેઠકો પર ભાજપના નેતાઓ ચૂંટાયા છે. જામનગર ગ્રામ્ય બેઠક પરથી વિજયી રાઘવજી પટેલ ચૂંટાયા છે. તેમણે આજે ધારાસભ્ય પદના શપથ લીધા હતા. તેમની સાથે જવાહર ચાવડા, આશાબેન પટેલ તથા પરસોત્તમ સાબરિયાએ શપથ લીધા હતા. લોકસભા ચૂંટણીઓમાં કારમી હાર પછી કોંગ્રેસમાં ખડભડાટ છે. ગુજરાતમાં કોંગ્રેસ એક પણ બેઠક જીતી શક્યું નથી. કોંગ્રેસના પરેશ ધનાણી વિધાનસભાના વિપક્ષી નેતા હતા. તેમણે વિપક્ષી નેતા પદેથી રાજીનામું આપી દીધું છે. તેમણે ગુજરાતમાં કોંગ્રેસની હારની જવાબદારી સ્વીકારી આ પગલું ભર્યું છે. જામનગરની શૈક્ષણિક સંસ્થાઓમાં ફાયર સેફ્ટી અંગે તપાસ અભિયાન ચાલે છે. તંત્રની 6 ટીમો સતત ચેકિંગ કરી રહી છે. ગઈકાલે નગરના 70 ટ્યુશન ક્લાસ તથા 70 સ્કૂલોમાં ચેકિંગ થયું હતું. એક કોમ્પ્યુટર ક્લાસમાં ગેરકાયદેસર બાંધકામ દૂર કરાયું હતું. CA વર્ગ ચલાવતો કોચિંગ ક્લાસ સીલ કરવામાં આવ્યો છે. તમામ શૈક્ષણિક સંસ્થાઓને ફાયર NOC મેળવવા તાકીદ કરાઈ છે. NOC ન મળે ત્યાં સુધી શૈક્ષણિક કાર્ય બંધ રાખવાનો આદેશ છે. ગુજરાતના પ્રથમ સાંધ્ય દૈનિક નોબત દ્વારા આકર્ષક લવાજમ યોજના. ₹1750, 950 અને 850માં 3 જુદી જુદી યોજનાઓમાંથી આપની પસંદગીની યોજનામાં જોડાઈ વર્ષભરના નોબતના વાંચન સાથે 2 ડ્રો તથા ₹1,00,000ના એક્સિડન્ટ વીમાનો લાભ મેળવો. જામનગરમાં કિલુભાઈ વસંત પરિવાર સાથે છેતરપિંડી થઈ છે. વર્ષાબેન કિલુભાઈ વસંતની માલિકીનો પ્લોટ બોગસ દસ્તાવેજોના આધારે વેચાયો છે. આ કેસ CID ક્રાઇમ પાસે છે. CID ક્રાઇમે આરોપી બિલ્ડર કૃણાલ બુસાની ધરપકડ કરી છે. અન્ય આરોપી જૈન અગ્રણી આરકે શાહ તથા ફરિયાદીના ભત્રીજા હેમલ વસંત છે. આ બંને સેશન્સ કોર્ટમાં આગોતરા જામીન અરજી કરી હતી. કોર્ટે બંનેની અરજી નામંજૂર કરી છે. જેલમાં રહેલ કૃણાલ બુસાની જામીન અરજી પણ રદ થઈ છે. આ મુદ્દે કાનૂની જંગ હાઈકોર્ટે પહોંચે તેવી શક્યતા છે. ગઈકાલે જામનગર કોચિંગ ક્લાસ એસોસિએશન દ્વારા કોચિંગ મીટિંગ યોજાઈ હતી. મીટિંગમાં વિવિધ ક્લાસીસ સંચાલકો જોડાયા હતા. ફાયર સેફ્ટી મુદ્દે શૈક્ષણિક સંસ્થાઓમાં ચેકિંગ ચાલે છે. આ મુદ્દે કોચિંગ ક્લાસ દ્વારા 2 જૂન સુધી બંધ પાડવાનો નિર્ણય લેવાયો છે. આજે કોચિંગ ક્લાસ એસોસિએશન દ્વારા સુરતના મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. તો આ હતા આજના મુખ્ય સમાચાર. ફરી મળીશું. જય હિન્દ, જય હાલાર.